નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં ને? હું પિયુષ ભૂષા, ભૂષા સ્ટડીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તો આજે આપણે કેલેન્ડર વિશે અભ્યાસ કરતા હતા. મિત્રો, તો કેલેન્ડરમાં આપણે પાર્ટ નંબર 1 જોઈ ગયા, હવે આપણે પાર્ટ નંબર 2 જોવાના છીએ. તો મિત્રો, હજી તમે જો પાર્ટ નંબર 1 ન જોયું હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક દબાવી અને પાર્ટ નંબર 1 જોઈ શકો છો. મિત્રો, હવે આપણે પાર્ટ નંબર 2 ની શરૂઆત કરીએ. તો પાર્ટ નંબર 2 માં આપણે શું જોવાના છીએ તો જોઈ લઈએ. પાર્ટ નંબર 2 માં આપણે એવું જોવાના છે કે 1/1/1 થી 31/12/1752 ની વચ્ચે કોઈ તમને તારીખ આપેલી હોય તો એનો તમે સીધો વાર કઈ રીતે કહી શકો. તો આપણે પાર્ટ નંબર 2 માં આ રીતે જોવાના છીએ. તો પાર્ટ નંબર 1 માં આપણે શું જોઈ ગયા? તો પાર્ટ નંબર 1 માં આપણે 1/1/1753 થી લઈને 31/12/3399 વચ્ચે તમને કોઈ પણ તારીખ આપી હોય તો એને તમે સીધો જ વાર કઈ રીતે કહી શકો તે આપણે પાર્ટ નંબર 1 માં જોઈ ગયા. મિત્રો, તો આપણે પાર્ટ નંબર 2 આપણે શરૂઆત કરતા પહેલા, જો હજી તમે મારી ચેનલ ભૂષા સ્ટડીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી લે અને બાજુમાં આવતા બેલ આઇકનને જરૂર દબાવી લે, જેથી કરી હું કોઈ પણ આવા વિડીયો અપલોડ કરું તો સૌ પ્રથમ તમને નોટિફિકેશન મળતી રહે. મિત્રો, તો આપણે શરૂઆત કરીએ તો આપણે તે પહેલાં અમુક વસ્તુ યાદ રાખવી પડશે. જેમ આપણે પાર્ટ નંબર 1 માં 2 વસ્તુ યાદ રાખી હતી, એ જ રીતે આપણે પાર્ટ નંબર 2 માં પણ 2 જ વસ્તુ યાદ રાખીશું. તો કઈ 2 વસ્તુ યાદ રાખીશું તો જોઈએ. મિત્રો, તો 2 વસ્તુ એ યાદ રાખશું કે જો ગમીને તમને 400 દેખાય, જો તમને કહે 400 દેખાય તો તમારે સીધી કઈ કિંમત મૂકવાની? 3 મૂકી દેવાના. જો તમને 300 દેખાય તો તમારે 4 મૂકવાના. જો તમને કહે 200 દેખાય તો તમારે 5 મૂકવાના, અને જો તમને કહે 100 દેખાય તો તમારે 6 મૂકવાના. એમ લો કે તમારે આની પહેલાંની રીતમાં આપણે 100 હતા 400 હતા નહીં આપણે 0 મૂકતા હતા, 300 હતા નહીં આપણે 1 મૂકતા હતા, 200 હતા નહીં આપણે 3 મૂકતા હતા, અને 100 હતા નહીં આપણે 5 મૂકતા હતા. હવે આમાં આપણે એ યાદ રાખશું કે 400 હોય ને 3 મૂકશું, 500 હોય ને 4 મૂકશું, 200 હોય ને 5 મૂકશું, અને 100 હોય ને 6 મૂકશું. અને આપણે તારીખ કઈ યાદ રાખશું કે 0 આવે તો હવે આપણે આમાં 0 આવે તો શું લેશું? તો મિત્રો, આપણે આમાં 0 આવે તો શુક્રવાર લેશું. જો 1 આવે તો શનિવાર લેશું. જો 2 આવે તો રવિવાર લેશું. 3 આવે તો સોમવાર. 4 આવે તો મંગળવાર. 5 આવે તો બુધવાર. અને 6 આવે તો ગુરુવાર. મિત્રો, આ કેલેન્ડરમાં તમારે આ 2 વસ્તુ યાદ રાખવાની રહેશે. હવે પાર્ટ નંબર 2 માં તમારે આ 2 વસ્તુ યાદ રાખશો તો તમે પાર્ટ નંબર 2 માં તમને કોઈ પણ તારીખ આપી હશે તો તમે એનો સીધો જ વાર કહી શકશો. મિત્રો, ખાલી 2 વસ્તુ યાદ રાખવાની છે. 400 આવે ને 3 મૂકવાના, 300 આવે ને 4 મૂકવાના, 200 આવે ને 100, 200 આવે ને 5, 100 આવે ને 6, અને 0 થી 6 લગીનમાં શુક્રવારથી શરૂ કરીને ગુરુવાર સુધીના ક્રમ, આટલી 2 જ વસ્તુ યાદ રાખો તો તમે આની વચ્ચે કોઈ પણ તારીખ આપી હશે તમે સરળ રીતે કહી શકશો. મિત્રો, તો આપણે શરૂઆત કરીએ. આપણે શરૂઆત જ કરીએ કે કેલેન્ડર કઈ તારીખથી શરૂ થયું હશે. તો આપણે દાખલા નંબર 1 લઈએ જોઈએ તો 1/1/1, મતલબ કે કેલેન્ડર કયા વારથી શરૂ થયું હશે તો કયો વાર છે, મતલબ કઈ તારીખ છે, પહેલી તારીખ. તો પ્રથમ જગ્યાએ કયો વાર આવે છે તો કે શનિવાર. એનો મતલબ કે પહેલી તારીખ છે તો શનિવાર આવતો હશે, કારણ કે કેલેન્ડર શરૂ થયું છે. પહેલી તારીખ હોય તો એક નંબર ઉપર કયો વાર છે કે શનિવાર. એનો મતલબ કેલેન્ડર જ્યારે શરૂ થયું હશે ત્યારે શનિવારથી શરૂ થયું હશે. મિત્રો, તો હવે જોઈએ દાખલા નંબર 2 આપણે. તો દાખલા નંબર 2 આપણે કોઈ તારીખ લઈ લઈએ. આપણે લઈ 21/4/1556 પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે થયું હતું કે 21/4/1556 થયું હતું ત્યારે કયો વાર હતો, આપણે એ શોધવું હોય તો કઈ રીતે શોધીએ કાંઈ? તો મિત્રો, તમને એવું થતું હશે કે આવા દાખલા તો પૂછાતા નથી જીપીએસસીની એક્ઝામમાં. તો મિત્રો, આપણે જ્યારે એસટીઆઈની એકદમ રાજ્ય સેવા નિરીક્ષણની એક્ઝામ આવી એમાં આપણે દાખલો જોયો કે સીધી તારીખ આપી દીધી હતી અને એ ઉપરથી સીધો જ વાર શોધવાનો હતો. તેના માટે મિત્રો હવે આપણે શું કરવું પડે? એના માટે મિત્રો, તમે આ મેથડ એકવાર સમજી લ્યો તો તમે સરળથી એનો જવાબ આપી શકો છો. મિત્રો, એટલા માટે તમને હવે આ પાઠ તમને કરાવવા માગું છું. મિત્રો, તો હવે જોઈએ તો આમાં આપણે શું કરવાના છીએ. તો પહેલાં આપણે જે પાર્ટ નંબર 1 કરતા હતા એ જ મેથડ આમાં કરવાની છે. શું કરવાની? તો પહેલાં આપણે વર્ષ આપેલું એમાંથી એક વર્ષ બાદ કરી દો, 1525. એક વર્ષ બાદ કરી દો. હવે આમાં 1525 આપણી પાસે આવ્યા એને આમાં ભાગ પડે એ રીતે ભાગ પાડવાનું છે. તો આમાં આપણે જોયું કે 1500 વત્તા 25 કરી શકીએ, મતલબ કે
આ 1525 ને બે ભાગ પાડા, બે ભાગ પાડશું કેમ કે આમાં આપણે 400 200 100 ગમે એ આવે આ અંકમાં એમાં આપણે મૂકી શકીએ, એટલા માટે આપણે એના ભાગ પાડીએ. તો ને આપણે 15 × 100 લખી શકીએ, અને 25 × 25 એમણમ, તો 15 × 15 એમણમ. 100 ની જગ્યાએ આપણે શું કીધું હતું કે 100 તમને દેખાય ને 6 ફૂટ કરી દો, મતલબ કે 6 કિંમત મૂકી દો, 25 × 25 એમણમ. હવે મિત્રો અહીં એક યાદ રાખજો કે આ 25 ને આપણે 4 વડે ભાંગો, અને જે શેષ વધે સોરી જે ભાગફળ વધે ઉપર, મતલબ કે 25 ને આપણે 4 વડે ભાંગશું તો શું થશે, 6 × 4 = 24. એક વધ્યો અહીંયા એ નહીં લેવાના, અહીંયા જે ભાગફળ આવે એને અહીંયા પ્લસ કરી દો. કેમ કે 1 થી 25 વર્ષની અંદર કેટલા લીપ વર્ષ આવ્યા હશે, જેટલા લીપ વર્ષ આવ્યા હોય, મતલબ કે 4 વર્ષ એક વાર લીપ વર્ષ આવે તો આમાં 25 વર્ષની અંદર 6 વાર લીપ વર્ષ આવ્યા હશે, એના માટે આપણે 4 વડે ભાંગતા હોઈએ છીએ મિત્રો. તો બસ મિત્રો આનો સરવાળો કરી લો અત્યારે, તો 15 × 6 તો કઈ 90, 25 × 6 = 31. હવાનો સરવાળો કરશું તો 121 થશે. આ 1526 નો એક કોડ આપણે મળ્યો 121, એ મિત્રો એમણે રાખો. હવે શું કામ કરવાનું છે, હવે આપણી પાસે હવે આપણે કોઈ પણ વર્ષ આપ્યું છે એનું આપણે કામ પૂરું થઈ ગયું, વર્ષ આપ્યું તો એનો એક આપણે કોડ મળી ગયો 121. હવે આપણી પાસે જે મહિના આપ્યા હતા એના આપણે લઈએ, તો પ્રથમ મહિનામાં આપણે કેટલા દિવસ હોય, મિત્રો 31 દિવસ હોઈએ છીએ, તો 31 દિવસમાં કેટલા અઠવાડિયા અને કેટલા એક્સ્ટ્રા દિવસ છે ને એ લખો. તો આપણે 7 અઠવાડિયા અને 3 દિવસ એક્સ્ટ્રા હોય, કેમ કે 4 અઠવાડિયા 7 × 28 અને 3 દિવસ એક્સ્ટ્રા હોય, તો આપણે 3 દિવસ એક્સ્ટ્રા એને લખી લ્યો. બીજા મહિનામાં કેટલા દિવસ એક્સ્ટ્રા હોય, તો કે એકય દિવસ ન હોય, કેમ કે 1526 તો લીપ વર્ષ નથી, તો 0 28 દિવસ હોય, તો એક દિવસ એક્સ્ટ્રા મળે નહીં, તો 0 દિવસ એક્સ્ટ્રા મળે. ત્રીજા મહિનામાં કેટલા દિવસ એક્સ્ટ્રા હોય, તો કે 3 દિવસ. અને ચોથા મહિનામાં તો આપણે 21 તારીખ લગીને જવાનું છે, તો આમાં એકય દિવસ એક્સ્ટ્રા મળશે, 3 અઠવાડિયા થઈ જશે, બાકીના એક એક્સ્ટ્રા દિવસ વધશે નહીં, તેના માટે કેટલા દિવસ થયા એક્સ્ટ્રા, 3 0. તો 3 ની સરવાળો કરો તો કેટલા થશે, 26 6 થશે. હવે બંનેને સરવાળો કરી દો 6 અને 121 નો, 127. બસ આને આપણે 7 વડે ભાંગી દો. કેમ 7 વડે, કે કેટલા અઠવાડિયા છે અને એમાં કેટલા દિવસ વધારાના છે એના ચેક કરવા માટે આપણે 7 વડે ભાંગતા હોઈએ છીએ મિત્રો. અને 7 વડે ભાંગી દો, તો આપણે ભાંગીએ અહીંયા 7 વડે, તો કે 7 × 1 = 7, 7 × 5 7 × 12 = 7 દેજો 5, 7 × 7 નીચે ઉતર્યા, તો 77 × 49, 77 × 49 સોરી 7 × 7 = 56 થશે અહીં મિત્રો. સોરી મિત્રો 77 × 49 7 × 56 શેષ વધી 1. જ્યાં શેષ વધી મિત્રો એ આમાં જુઓ તો આ શેષમાં કયો વાર છે, એક તો કે શનિવાર. તો મિત્રો 21/4/1526 ના દિવસે કયો વાર હશે, તો કે શનિવાર હશે મિત્રો આમાં. તો મિત્રો જોયું આપણે કે 21/4/1526 ના દિવસે કયો વાર હશે, તો કે શનિવાર હશે મિત્રો. જોઈએ એના પછી આપણે ત્રીજો દાખલો. તો જોઈએ મિત્રો દાખલા નંબર 2. દાખલા નંબર 2 માં આપણે જોઈએ કે 26/1/1026, 26/1/1026, મતલબ કે જો તમને 26/1/1026 ના દિવસ તારીખે કયો વાર હતો તે શોધવાનું કીધું હોય, તો મિત્રો આપણે શોધીએ કે, તો પહેલાં તો આપણે શું કરવાનું કે આમાંથી એક બાદ કરી દેવાનું, કે એટલે કેટલા થશે કે 1025. 1025 ને એવા ભાગ પાડો કે જે આની સંખ્યામાં આવતો હોય, જેથી કરી આપણે 100 મળે તો 6 ફૂટ કરી શકીએ. તો આપણે કરીએ કે 100 + 25. હવે આપણે 10 × 100 કરી શકીએ, +25 ને એમણમ. હવે 10 × 10 એમણમ, 100ની જગ્યાએ શું છે 6, તો આપણે 6 લખી લઈએ, +25 ના એમણમ. અને 25 ને આપણે કેટલા વડે ભાંગો, 4 વડે ભાંગો, અને જેનું ભાગફળ મળે એ લખો. તો આપણે કેમ કે લીપ વર્ષ એની વચ્ચે કેટલા આવતા હશે તે ચકાસવા માટે, તો આપણે આની વચ્ચે કેટલા લીપ વર્ષ આવ્યા હશે, 6 વર્ષ એવા આવ્યા હશે કે બાર લીપ વર્ષ હશે, કેમ કે આપણે જોઈએ તો 25 × 4 કરીએ તો 6 × 4 = 24, કેટલા લીપ વર્ષ આવશે, 6, મતલબ કે એની વચ્ચે 1 થી 25 વર્ષની વચ્ચે 6
વર્ષ એવા હશે કે લીપ વર્ષવાળા હશે, એટલે આપણે 6 એડ કરીએ આમાં. તો આ બધાનો આપણે સરવાળો કરી લે તો 10 ગુણ્યા 6 કેટલા થશે? 60 વત્તા 25 અને 6 એટલે 31 એટલે થશે 91. જે આપણે મળ્યો કોડ એ કિસ્સાનો મળ્યો કે 1026નો એક કોડ મળ્યો 91, આપણે એને એમના મતે લખી રાખો. હવે આપણું કામ આવ્યું મહિનાનું. હવે આપણે કામ કરવાનું છે મહિનાનું ચેક કરવાનું છે. તો મહિનામાં આપણે કઈ તારીખ લગીને જવાનું છે? તો કે 26 તારીખ લગીને જવાનું છે. તો એમાં કેટલા અઠવાડિયા છે અને એમાં કેટલા દિવસ એક્સ્ટ્રા છે? તો આપણે જોયું કે 7 13 21 ત્રણ અઠવાડિયા અને 5 દિવસ કેવા છે? એક્સ્ટ્રા છે. તો એને 5 દિવસ એક્સ્ટ્રા લખી લો. હવે 5 અને 91 બંનેનો સરવાળો કરી દો. 91 + 5 કેટલા મળશે? તો કે 96. હવે 96 આપણે 7 વડે ભાંગી દો. કેમ કે એમાં કેટલા અઠવાડિયા છે અને એમાં કેટલા દિવસ એક્સ્ટ્રા છે? જે એક્સ્ટ્રા દિવસ હશે એમાંથી જે વાર આવતો હશે આપણે અહીંયા કહી શકશું કે આમાં એ તારીખે આ વાર હશે. તો આપણે 96ને આપણે 7 વડે ભાંગીએ તો કેટલા થશે મિત્રો? 13 7 91 તો કેટલા વધશે? 5. એટલે મતલબ કે આપણી પાસે 5 કોડ એક્સ્ટ્રા વધ્યો. તો 5 કોડ એક્સ્ટ્રા વધે તો આપણે કહી શકીએ કે 5 કોડ એક્સ્ટ્રા વધ્યો. તો 5 કોડ બરાબર કયો વાર આવે છે? તો કઈ બુધવાર. તો મિત્રો 26/1/1026ના દિવસે કયો વાર હશે? તો કે મિત્રો બુધવાર હશે. તો મિત્રો આપણે જોયું કે એકદમ સરળ રીતે આપણે કોઈ પણ તારીખ આપી હોય એના વાર આપણે જોવો હોય તો સરળ આપણે એકદમ સરળ મેથડથી આપણે કહી શકીએ કે કઈ એ તારીખ કયો વાર આવતો હશે. મિત્રો હજી એક આપણે એક ઉદાહરણ લઈ લઈએ કે હજી આપણે જો ત્રીજા ઉદાહરણ લઈએ અને સમજીએ. તો આપણે હજી એક ઉદાહરણ લઈએ. એક ત્રીજું ઉદાહરણ લઈએ કોઈ પણ કે 24/6/1740 24/6/1740 આ તારીખ આની વચ્ચે આવે છે મિત્રો. તો આ તારીખ કે કયો વાર હશે તે આપણે જોવાનું છે મિત્રો. તો આપણે શરૂઆત કરીએ તો શું કરવાનું કે પહેલાં જે વર્ષ આપી એમાં એક બાદ કરી દો. કેટલા થશે? 1739. અને એવો ભાગ પાડો કે આની વચ્ચે આવતો હોય તો આપણે એની કિંમત સીધી જ પુટ કરી શકીએ, મતલબ કે મૂકી શકીએ. તો આપણે પહેલાં તો જોયું કે 1700 + 39. હવે મિત્રો તમે એમ કહેતા હતા કે આમાં આપણે કહેશો કે આમાં 100 લઈએ તો આપણે હવે 400નો એકવાર ઉપયોગ કરી જોઈએ. તો 400નો ઉપયોગ કરીને શું જવાબ આવે તે એકવાર ચકાસીએ. તો આમાં જોઈએ કે 1600 + 100 + 39 આ રીતે લખી શકાય. 1600નો આપણે 4 × 400 લખી શકીએ. તો 400ની જગ્યાએ આપણી પાસે 3 છે, મતલબ કે અહીંયા કેટલા થશે? 12 કિંમત થઈ જશે. 4 × 400 400ની જગ્યાએ 3 મૂકશું, 4 13 12 એટલે 1200 આવી આવ્યા. 100ની જગ્યાએ આપણે 6 39ની જગ્યાએ 39 એમણમ. હવે 39ને 4 વડે ભાંગો અને જે એનું ભાગફળ આવે તે લખી લો. તો 9 4 36 મતલબ કે 39 વર્ષની વચ્ચે 9 વર્ષ એવા હશે કે લીપ વર્ષ હશે. તો એને 9 વર્ષ બીજા એક્સ્ટ્રા લખી લો. આ બધાનો શું કરો? સરવાળો કરો. તો સરવાળો કરો તો આપણે જોઈએ તો સરવાળો કરી લઈ. 12 ને 6 18 39 ને 9 38 39 ને 9 48 18 ને 48 8 2 16 વધી ચડી 1 5 ને 1 6 66 મળશે મિત્રો. 1740નો એક કોડ મળ્યો આપણી પાસે 66. હવે આપણી પાસે વર્ષનું કામ પૂરું થઈ ગયું. હવે આપણું કામ શરૂ થશે મહિનાનું. તો આપણે ક્યાં લગીને જવાનું છે? તો કે 6ઠા મહિના લગીને જવાનું છે મિત્રો. તો પહેલો મહિનો લઈએ તો પહેલા મહિનામાં કેટલા દિવસ એક્સ્ટ્રા હોય? તો કે 3 દિવસ. બીજા મહિનામાં કેટલા હોય? તો થશે મિત્રો આ તો 1740 તો લીપ વર્ષ છે. હા, લીપ વર્ષ હોય તો એમાં તો બીજા મહિનામાં 29 દિવસ આવે. તો કેટલા દિવસ એક્સ્ટ્રા વધે? એમાં એક દિવસ એક્સ્ટ્રા વધે કે 4 અઠવાડિયા અને એક દિવસ એક્સ્ટ્રા. તો એક દિવસ એક્સ્ટ્રાનો આપણે 1 લખ્યો બીજા મહિનામાં. ત્રીજા મહિનામાં વળી પાછા 3 દિવસ એક્સ્ટ્રા આવશે. ચોથા મહિનામાં વળી 2 દિવસ. પાંચમામાં વળી 3 દિવસ. અને છઠ્ઠામાં આપણે ક્યાં લગી જવાનું છે? તો કે 24 તારીખ લગી જવાનું છે. તેમાં કેટલા અઠવાડિયા? 3 અઠવાડિયા અને 3 દિવસ એક્સ્ટ્રા આવશે. જે એક્સ્ટ્રા આવી અહીંયા લખી લો. તો બધાનો સરવાળો કરો કેટલો થશે? 3 3 3 3 3 એટલે 15 15 અને 66નો સરવાળો કરી લો.
કેટલો થશે મિત્રો સરવાળો? 15 અને 66 નો 5 ને 6 11, 11 નો 1 વધી ચડી 1, 6 ને 1 7 ને 1 વધી 1 8, મતલબ કે 81 થશે. આ 81 ને આપણે કેટલા વડે ભાંગો? 7 વડે. કેમ કે એમાં કેટલા અઠવાડિયા ને કેટલા દિવસ એક્સ્ટ્રા આવે છે, જે એક્સ્ટ્રા દિવસ આવી હશે એ આમાંથી આપણે કહી શકશું કે આના દિવસ આ હશે મિત્રો. તો જોઈએ તો આમાં, અને 7 વડે ભાંગીએ. 7 એકા 7 1 7 એકા 7, કેટલા દિવસ વધ્યા? 4 દિવસ એક્સ્ટ્રા વધ્યા. તો 4ની જગ્યાએ કયો વાર આવે છે મિત્રો? મંગળવાર. તો કહી શકીએ કે 24/6/1740 ના દિવસે કયો વાર હશે મિત્રો? તો આપણે કહી શકીએ કે મંગળવાર આવતો હશે મિત્રો. તો મિત્રો તમને આ ટ્રીક કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવે, અને જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર મંડળને પણ જરૂર શેર કરે, અને આ વિડીયોને લાઈક કરવાનો મિત્રો ભૂલશો નહીં. જો મિત્રો હજી તમે આ વિડીયો જોવા માંગતા હોય તો મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરે, જેથી કરી હું કોઈ પણ આવો વિડીયો અપલોડ કરું તો સૌ પ્રથમ તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો આવજો. થેન્ક યુ. આભાર. બાય બાય.